गुड मॉर्निंग स्टूडेंट्स, हवे एम बेसिक इंट्रोडक्शन जो बेसिक इंट्रोडक्शन पछी बायोटेक नी समझ मेळवी लीधी। ओके, बायोटेक नी समझ मळी गया बाद आपणे चोक्कस उपकरणों तरफ गया, अथवा एवं समझिए कि आपणा लाभ माटे आपणे कई रीते बायोटेक्नोलॉजी ने यूज करिए, अथवा जैविक घटकों में एवी शू उथलफाथल करिए कि जेथी आपणे कार्यरत बने अथवा काम लागे। एना माटे एक रिस्ट्रिक्टेड एंजाइम नी मदद लीधी। ए रिस्ट्रिक्टेड एंजाइम में मोटे भागे ए सूक्ष्म जीवों माथी ज मेळवामां आवेल घटकों छे। अत्यार सुधी 230 250 જેટલા અલગ અલગ બેક્ટેરિયાઓમાંથી આવા ઉત્સેચકો મેળવવામાં આવ્યા છે। 900 જેટલા અલગ અલગ રિસ્ટ્રિક્ટેડ એન્ઝાઇમ મળી આવ્યા છે। એની સાથે ઉદાહરણ આપવાની ઈચ્છા થાય કે પરજાત કોઈ દ્રવ્ય તમારા દેહમાં દાખલ થાય, જેમ કે સાપ કરડે, તો સાપમાં પણ પ્રકાર હોય છે કે કયા પ્રકારનો સાપ કરડ્યો, કારણ કે લોકોના ઝેરની અંદર વેરાયટી છે, ન્યુરોટોક્સિક છે, સાયટોટોક્સિક છે, તો એ આધારેની દવાઓ યુઝ કરવામાં આવે, જેમ આપણે સાદી ભાષામાં કહીએ કે જેવો જેવો રોગ, ઉદાહરણ બદલું છું, એવી એવી દવાઓ કાર્યરત થાય। તો અહીંયા પણ આ જ વસ્તુ કહેવાની ઈચ્છા થાય કે ઘણા બધા બેક્ટેરિયાઓમાંથી આ ઉત્સેચકોને મેળવવામાં આવ્યા છે, અને અત્યાર સુધીમાં ખાસ્સા એવા ઉત્સેચકોને સ્ટીલ હજુ મળતા હશે, મેળવી નાખ્યા હશે, જેની આવનાર ભવિષ્યની અંદર એને યુટિલાઇઝેશન કરતા જઈશું, લાઈક ધેટ। તો આ પરફેક્ટ સિચ્યુએશનની અંદર આપણે એ વસ્તુ શીખ્યા કે આવા વિશિષ્ટ પ્રકારના ઉત્સેચકો જે એન્ડોન્યુક્લિયસ અને એક્ઝોન્યુક્લિયસ એવા બે ક્રમની અંદર આપણે એને વિભાજિત કર્યા, એ વિશિષ્ટ પ્રકારના ઉત્સેચકો એ કંઈ નથી, ચોક્કસ પ્રકારના શું એવા ઘટકો કે આપણે જે ડીએનએ ઉપર ઇફેક્ટ લાવવા માંગીએ છે, એને છૂટા પાડવા માંગીએ છે, ન્યુક્લિઓટાઇડને કટ કરવા માંગીએ છે, એના ઉપર કાર્યરત થશે, અને વિશિષ્ટતઃ એ ચોક્કસ રીતે કટિંગ આપશે, છૂટા પાડશે, અને એ છૂટા પાડવાની ઘટનામાં એ અધવચ્ચે અથવા છેડે એ બે રીતે કટ આપશે, અને એને કારણે વિશેષ પ્રકારની મિકેનિઝમ અથવા સમજો કે દેખાવ તૈયાર થશે। એમાં બે વર્ડ આવે, એક છે ચીપકું છેડા અને બીજો વર્ડ આવે બુઠ્ઠા છેડા, અને છેડેના ભાગેથી પણ કટ કરી શકે અને મધ્ય ભાગેથી પણ કટ કરી શકે। એટલે બે વસ્તુ કીધી છે, એન્ડોન્યુક્લિયસ એન્ઝાઇમ અને એક્ઝોન્યુક્લિયસ એન્ઝાઇમ, અને એના દ્વારા આપણે થોડી મિકેનિઝમ શીખ્યા, ચીપકું છેડા બનાવતા શીખ્યા, કારણ કે જ્યારે આપણે બે અલગ અલગ જનીન દ્રવ્યને ભેગા કરવાના હોય તે વખતે એવી સિક્વન્સ પસંદ કરવી પડે જે એની પ્રતિસમાંતર સ્ટ્રેન્થમાં વિશેષ મળવી જોઈએ। આ બાજુથી સરખું વાંચી શકો ને નીચેના ભાગેથી પણ એ જ બેટી સિક્વન્સ મળવી જોઈએ, વાંચી શકો ઇન ધ સેન્સ એ ટી ટી સી જી, તો નીચે પણ તમને એ એ એ ટી સી જી, અને એ જગ્યા ઉપર તમારે કટ કરવાનું છે, તો એ અલગ અલગ જગ્યા ઉપર આપણે ટાર્ગેટ કરશે કોણ, ઉત્સેચક, અને આપણો જે ઓરિજિનલ ડીએનએ છે ડીએનએ કટ આપશે, કટ આપવાને કારણે છેડાઓ તૈયાર થશે જ્યાં આપણે નવા ઘટકોને એડ કરી શકીશું। તો જે નવા ઘટક અથવા વિદેશી ઘટક છે એને પણ એ જ જગ્યાએ બેઠી સિક્વન્સ વાળી રચનાઓ મળવી જોઈએ, અને ત્યાંથી કટ કરી અને આપણે પછી બંનેનું પુનઃ સંયોજન કરશું અને નવો ડીએનએ બનાવશું। નવા ડીએનએ કહેવામાં આવશે આર ડીએનએ, એટલે કે કહેવાય એટલી સિમ્પલ વસ્તુ નથી, એની વિટ્રો કન્ડિશનની અંદર કરવી પડે। ઓકે, અને ત્યાર પછી આપણે ડીએનએ અલગ કરવાનું, પૃથ્થકરણ કરવાનું, એના માટે અગારો જેલ ટેકનિક જોઈ, અને વિશેષ પ્રકારની જેલ ઇલેક્ટ્રોફોરેસિસની અંદર આપણે આ કાર્ય કર્યું, એમાં જેલની મદદ લીધી, અગેરોઝ જેલ, અને એના દ્વારા આપણે ડીએનએની કોપીઓને છૂટી કરી, સો એ હાઇપોક્રોમાઇડ યુવી રેઝની મદદ લીધી, એને સ્ટેન કર્યા, સ્ટેન કરીને એને અલગ અલગ સિક્વન્સની અંદર મેળવ્યા, સો થોડા કદમાં વધારે અને કદમાં ઓછા એ બે સેન્સ લઈને આપણે એને છૂટા પાડ્યા। હવે જે આપણો મેઇન એમ છે કે આપણે શીખતા હતા કે ચોક્કસ પ્રકારે આ ઉપકરણોમાં આપણે ઉત્સેચક નામનો ઉપકરણ પૂરો કર્યો, ત્યાર પછી ક્લોનિંગ અને ક્લોનિંગ વાહકોની મદદ લેવાની છે। પહેલા તો એ સમજી લો કે ક્લોનિંગ એટલે ક્લોન
એટલે કોપીઓ બનવી તે અને એ વિશેષ કોપીઓના નિર્માણને આપણે શુદ્ધ ગુજરાતીમાં મિરર ઇમેજ તરીકે ઓળખવા, તાદાશમે આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે. આપણે આપણા માતા પિતાના સંતાન છે, પણ આપણામાં માતા અને પિતા બંનેના લક્ષણો આવે છે. પણ જો હું મારા જ પર્ટિક્યુલર 46 ક્રોમોઝોમને યુટિલાઇઝ કરી અને બેઠું જ નવસર્જન કરું મારા દૈહિક કોષોનું યુટિલાઇઝેશન કરીને, પ્રજનન કોષો નહીં, અને જે સજીવ તૈયાર થશે એને ક્લોન કહેવાશે. કમ્પ્લીટ મારા જેવી બેઠી સંરચના આવશે, એમાં કોઈ મિક્સઅપ નહીં આવે, એ ક્લોન કહેવાશે. સમજી શકો એવી વાત છે. ડોલી ઘેટી જે તૈયાર કરેલી એ ક્લોન કરેલી કહેવાય. તો શું ક્લોનિંગનો આઈડિયા? થોડી ઉચ્ચ કક્ષા લેવલ ઉપર વાત કરીએ, એટલે કે ઊંચા સજીવોની અંદર, કે ફિમેલનો ઓવમ લઈ લેવામાં આવે, અંડકોષ લઈ લેવામાં આવે, અને ફિમેલના અંડકોષમાંથી કોષ કેન્દ્રને દૂર કરવામાં આવે. એટલે એની અંદરના જે વોટ એવર ધ ક્રોમોઝોમ એન એકકીય એ દૂર કરી દીધા. અને હવે જેનો ક્લોન કરવાનો છે, મારો ક્લોન કરવાનો છે, તો મારા દૈહિક કોષોમાંથી એક ન્યુક્લિયસ લઈ લેવામાં આવશે, સમજો કોષ કેન્દ્ર લઈ લેવામાં આવશે. અને પેલો જે આપણો અંડકોષ છે, એ અંડકોષની ઇન્ટરનલ સાઈડ એ કોષ કેન્દ્રને સ્થાપિત કરી દેવામાં આવે, કે જે 46 ક્રોમોઝોમ ધરાવે છે, મારી વાત કરું છું. અને પછી ત્યાર પછી એ ઓવમને શું, તો કે કોઈ સર્વોગેટ મધર, કોઈ ફિમેલના ગર્ભાશય અંદર ઇમ્પ્લાન્ટ કરવામાં આવે. અને ત્યાં જો એ સક્સેસ બને, એ ડેવલપ થવા લાગે, તો એનો એઝ વેલ જે ડ્યુરેશન છે નિર્માણનો, એ ડ્યુરેશન પ્રમાણે તૈયાર થશે અને એ જન્મ લેશે. અને એ જન્મતાની સાથે જે લક્ષણો છે એ લક્ષણોની અંદર એક્સપ્રેસ થવા લાગશે, અને જે બનશે એ બેકથી જ કોપી હશે. ઇટ ઇઝ કોલ્ડ ક્લોનિંગ. તો એ મોટા લેવલની વાત કરી. અહીં નાના લેવલ ઉપર આપણે ક્લોન કરવાનું છે, એ લોકોના ડીએનએને મલ્ટીપ્લાય કરવાના છે, ડીએનએની સંખ્યા વધારવાની છે. અને તે પણ પાછા કેવા, તો કે આપણે જે ઈચ્છિત જોઈએ છે એવા બે આર, એટલે કે રિકમ્બાઈન્ડ કરેલા, પુનઃસંયોજિત કરેલા ડીએનએને આપણે શું કરવાના છે, તો કે વધારે કોપીઓ માટે ક્લોન કરવાના છે. કોન્સેપ્ટ મળવો જોઈએ ક્લોનનો. ઓકે, એના માટે કટ પેસ્ટ માટે આપણે જે જોયા છે, પેસ્ટ માટે, કટ માટે રિસ્ટ્રિક્ટેડ એન્ડ ન્યુક્લિયસ એન્ઝાઇમને જોડવા માટે લાઇગેઝ, એનાથી આપણે પરિચયમાં છીએ. હવે હવે ક્લોનિંગ તરફ જઈએ છીએ. અને એ ક્લોનિંગ માટે આપણે થોડો એ કોન્સેપ્ટ લઈ લઈએ કે વાહક એની અંદર આવતું હતું કે ધારો કે તમે બનાવો તો કેરિયર તરીકે કોને યુઝ કરશો, કોની સાથે આ વસ્તુ ઇઝીલી સબમર્જ થશે, કે જેથી આપણે એને નવા સજીવોની અંદર, નવા બેક્ટેરિયા અંદર ઉતરણ કરાવી શકીએ. તો એના માટે વિશેષ પ્રકારે બે વાહકો યુટિલાઇઝ કરવામાં આવે. અને એક છે, આવડ છે બેક્ટેરિયોફેજ, મેં લખ્યું નથી જાણી જોઈએ, પણ તમને ખબર હોવી જોઈએ, T7 આ એક એવી સંરચના કે જે તેના ઉપર સ્થાપિત થાય, તો કે આના ઉપર. સર વોટ ઇઝ ધીસ, તો કે આ ઇકોલાય બેક્ટેરિયા છે. અને બંનેની મિકેનિઝમ જરાક પહેલાં સમજો, કારણ કે આના પછીની જેટલા પણ કોન્સેપ્ટ છે એની અંદર જરૂર પડશે. આ ઇન્ટ્રોપોર્શન છે અને એને આપણે પહેલાં સમજશું, જેથી પાછળ લાભ મળે. આ ઇકોલાય બેક્ટેરિયાનું ઓરિજિનલ જીનોમ, જેને અહીંયા લખ્યું છે રંગસૂત્રી ડીએનએ અથવા તો ન્યુક્લિયોટાઇડનો પુંજ. હવે એમ નહીં કહેતા કે ન્યુક્લિયોટાઇડ એટલે શું, તો ભાઈ વાત પતી ગઈ. આપણું ડબલ હેલિક્સ સ્ટ્રક્ચર ડીએનએ અને ડીએનએ હવે તે ગૂંચળામય સ્વરૂપમાં પડેલું છે. પણ આ લોકો પાસે ખાસિયત એવી છે કે એ સિવાય પણ આવા આ જ બેઠા ગુણધર્મ, આ જ બેઠા લક્ષણોવાળી નાની અંતથી એક સંરચના, નાનો અંતો પીસ, રિંગ ટાઈપ સ્ટ્રક્ચર એ પડી રહેલું હોય, એની અંદર જોવાનું મળે. અને રિંગ ટાઈપ સ્ટ્રક્ચર ઇટ ઇઝ કોલ્ડ પ્લાઝ્મી. અને બાકીની રચના ખબર છે, આ કેપ્સ્યુલ કહેવાય, એની અંદર ત્રણ લેયર છે. અંદરના ભાગે બાકીના રિબોઝોમ જેવા ઘટકો, મેસોઝોમ જેવા ઘટકો, જીવરસ થોડે ઘણા હશે. તો આ વિશેષ પ્રકારની કસા અને વગેરે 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 એ બધું છોડો. આપણે અત્યારે ડીએનએ ઉપર જઈએ છીએ. તો સમજવા જેવી વાત કે કોઈ પણ 11મા ધોરણમાં શીખ્યા હશે તો વધારે ફાયદો થાય, અને ન શીખ્યા હોય તો આજે પણ જોઈને ફરી પાછું એને રિકોલ કરી શકો. અને એની અંદર આવેલી આ રચના જેની સાથે આપણે છેડછાડ કરીશું, એટલે કે આ જ ખરેખર ડીએનએ સ્ટ્રક્ચર છે. રિંગ ટાઈપ ભલે બતાવીએ છીએ, પણ આ રીતનું છે, એટલે એ વસ્તુ અહીંયા દર્શાવેલ છે. આ ચોક્કસ આ ડીએનએ જે અમડાયેલો છે અને આવી રીતે જોઈન્ટ, અને આની ઉપર આપણે જે વાત કરી કટ અને પેસ્ટ વાળી, તો તે સમયે આ જગ્યા ઉપર આની અંદરની કોઈ વિશેષ ન્યુક્લિઓટાઇડ સ્ટ્રેન્થને રિસ્ટ્રિક્ટેડ એન્ઝાઇમ શોધી નાખશે અને એને વિશેષ જગ્યાએથી
કટ આપશે, જેથી એ છૂટું થશે, ત્યાં આપણે નવો ડીએનએ ને યુટિલાઇઝ કરી શકીશું, નવા ડીએનએ જોઈન કરી શકીશું. ધેટ ઇઝ ધ મિકેનિઝમ. પણ એના માટે આપણે શું યુઝ કરીએ છીએ? આ પ્લાઝમિડ ને યુઝ કરીએ છીએ. ઓકે, એવો જ બીજો ઘટક છે બેક્ટેરિયોફેજ. તો એની અંદર કેપ્સિડ હશે, યુ નો ધેટ. અને વાયરલ જનીન, એટલે કે એની પાસે જે જનીન દ્રવ્ય હશે એના માટે મેં આ શબ્દ લખ્યો છે. અને એ કેટલા મોટે ભાગે આરએનએ હોય છે, કેટલાક ની અંદર, કેટલાક રેપ ની અંદર ડીએનએ તમને મળશે. તો એ લોકોના જનીન દ્રવ્ય ની એક ખાસિયત કે એનું મલ્ટીપ્લિકેશન બહુ ફાસ્ટ થાય. એટલે કે તમને પણ ખબર છે, અત્યારે કોવિડ વાળી સિચ્યુએશન ચાલે છે અને બહુ મોટા પ્રમાણમાં સ્પ્રેડ થાય છે, બહુ પ્રમાણમાં પ્રસરે છે. અને એનું રીઝન જે છે તે સરળ છે કે આ લોકોને જેવો કોઈ યજમાન મળે તો યજમાન તરીકે માનવ નહીં, ઉચ્ચ કક્ષાના સજીવો નહીં, એ લોકો આવા નાના અતિ સૂક્ષ્મ બેક્ટેરિયાને પણ પોતાનું યજમાન બનાવી દે અને પોતાનું જનીન દ્રવ્ય એને આની અંદર નાખી અને કોપીઓ વધારી શકે. અને આ જ આપણો ઇન્ટેન્સ છે કે આને જ આપણે હાઇબ્રિડ બનાવી દઈએ, તો જે ચીને કદાચ કર્યું આપણે એવું માનીએ. અને આ હાઇબ્રિડ બનાવેલા ડીએનએ અથવા આરએનએ આપણે કોની અંદર, તો આપણે એને ઈ કોલાઈ ની અંદર દાખલ કરશું, અથવા બેક્ટેરિયાની અંદર, બેક્ટેરિયાને યજમાન તરીકે ઉપયોગ કરે એવા જે પણ વાયરસ, એને બેક્ટેરિયોફેજ તરીકે ઓળખવામાં આવે. અને તમને એની સમજ છે, ન હોય તો કમ્પ્લીટ કરવી, અને T7 તરીકે પણ ઓળખવામાં આવે. હવે નોર્મલી આ ઇન્ટ્રોનો ભાગ છે, અને ત્યાર પછી આપણે જઈશું ક્લોનિંગ એટલે શું, એની અંદર ઓરિજિનલ સાઇટ તરફ જઈશું કે શું કહેવા માંગે, સ્વયંજનની ઉત્પત્તિ શું સમજાવશે. આ બધી વસ્તુ બેઝિક છે, તો એને જરા સમજશો તો આના પછીના જેટલા પણ ઘટકો આવશે એમાં ફાયદો થશે. હજુ એક યાદ રાખવા જેવું, આ બધા પ્રયોગો એ લેબની અંદર કરવામાં આવે, ઇન વિટ્રો સિચ્યુએશનની અંદર કરવામાં આવે. અને યુ નો ધેટ કે તમને વાગ્યું હોય તો કેટલા પ્રિકોશન લેવામાં આવે, કારણ કે તમારું શરીર કસે ઓપન થયું છે અને જ્યાંથી પરજાદ્રવ્યના હુમલા થવાની શક્યતા છે, તમને ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ છે. સો ભાઈ, તો એ બધું નકારવા માટે આપણે કાળજી લઈએ છીએ, અને આપણે જાત જાતની એન્ટીબાયોટિક્સ ઘટકોનું યુટિલાઇઝેશન કરીએ છીએ સાચવવા માટે. સૌથી પહેલો એના ઉપર આપણે ટેપિંગ કરી દઈએ, પાટા બાંધી દઈએ, જેથી બહારથી કોઈ પ્રજાદ્રવ્ય અંદર ન દાખલ થાય. તો સેમ સિચ્યુએશન ડિયર અહીંયા પણ બને, જ્યારે લેબની અંદર કલ્ચર થતું હોય, જંતુરહિત શા માટે બોલવામાં આવે, ઓપરેશન થિયેટરમાં તમને કેમ અંદર જવાની, કે આપણે કમ્પ્લીટ કન્ટામિનેટેડ છે, આપણે કમ્પ્લીટલી શું કે વાહક છીએ, બહુ મોટા ગમે એવા જીવાણુઓને આપણે લઈને પહોંચી જઈએ છીએ, કોઈ લેબની અંદર આપણે ફરતી એન્ટ્રી મળતી નથી. તો અહીંયા બી એ વસ્તુ યાદ રાખજો કે આ કલ્ચર જ્યારે ચાલતા હોય, આ લેબમાં પ્રોસેસમાં હોય તે વખતે બહુ જ કાળજી રાખવામાં આવે ને, અને એ લોકોને પણ ખુદ થોડી વારમાં આવશે, એ લોકોને ખુદ પણ શું મદદ મળી રહે એ માટે અહીં એક્સ્ટ્રા ચોક્કસ થોડું ભણવાનું આવશે. તે ઓરિજિન સાઇટની સાથે પ્રતિજૈવિક દ્રવ્ય પસંદીમાન રેખક સિલેક્ટેડ માર્કર આવા શબ્દ થોડી વારમાં એન્ટ્રી મારવાના, અને એ આની સાથે રિલેશન મળશે. તમે બુકની અંદર જોઈ શકશો આ ચાલે છે ત્યાં સમયના પાના પર, દેર ઇઝ PBR322, અને PBR322 એ એક પ્લાઝમિડ છે, અને પ્લાઝમિડ સાથે એ લોકોએ અલગ અલગ પ્રકારની સમજ તમને આપી છે, તમને HIMD2, BAM-H1 આવી ચોક્કસ પ્રકારની બધી જગ્યાઓ બતાવેલી છે. થોડી વારમાં જોશો, પણ તે પહેલાં આ કોન્સેપ્ટ આપવો જરૂરી છે કે એ શું છે, એ જે PBR322 એ શું સમજાવે છે, એને આપણે તૈયાર કર્યું છે, માનવો દ્વારા કરવામાં આવે છે, કુદરતમાં આવી રચનાઓ હોતી, કુદરતમાં રચના હોય પણ મોડિફાઈ નથી હોતી, એને આપણે શું તો કે રિકમ્બાઈન કર્યા છે, પુનઃસંયોજિત કર્યા છે. અને આ માટેની સમજ આ ઇન્ટ્રો પોર્શનમાં છે, અને પછી આપણે એ ક્લોનિંગ ઘટકો ઉપર સૌથી પહેલા જોઈશું, દેટ ઇઝ ઓરિજિન સાઇટ. ત્યાર પછી જોઈશું પસંદગીમાન રેખક, અંગ્રેજીમાં કહીશું સિલેક્ટેડ માર્કર, અને સિલેક્ટેડ માર્કરની એમ્ફિસિલિન, ટેટ્રાસાયક્લિન જેવા ઘટકો અને બીજા એન્ટીબાયોટિક્સ સામે લડી શકે, ચોક્કસ પ્રકારના સોરી પરજાત ઘટકો સામે લડી શકે એવા એન્ટીબાયોટિક્સ ઘટકોને પણ આપણે કાળજીથી સાથે એડ કરવાના છે. અને સેમાં આમાં એટલે આ વસ્તુ જરૂરી છે, આ બંને ભાગોને મગજમાં રાખવાનું છે. આ ન્યુક્લિઓટાઇડનો પૂંજ આપણને કોઈ કામ લાગતો નથી, પણ એના સિવાય જે એના જ લક્ષણોવાળું જે આ વેરાયટી અહીંયા હોય છે એ આપણે યુઝ કરીએ છીએ. આપણે માનવ કલ્યાણ, દવાઓ બનાવવા માટે, રસી બનાવવા માટે, કોઈ ઉત્સેચકનું નિર્માણ કરવા માટે આ બાયોટેક દ્વારા અત્યારે આપણે
યુટિલાઇઝેશનમાં લીધા છે, સૂક્ષ્મજીવોને યુઝ કરીએ છીએ. તો જોઈએ શું ખાસિયત છે. તો કે ક્લોરિન વાહકોની અંદર લખ્યું છે પ્લાઝમિડ અને બેક્ટેરિયોફેજ. આ પ્લાઝમિડ અને આ બેક્ટેરિયોફેજ એ બંને તરફ આપણે જવાના છે. કે પ્લાઝમિડ અને બેક્ટેરિયોફેજ બંને બેક્ટેરિયલ કોષોની અંદર રંગસૂત્રીયના નિયંત્રણ વગર, બહુ જબરદસ્ત, બેક્ટેરિયલ કોષોની અંદર, બેક્ટેરિયલ કોષોની અંદર રંગસૂત્રીય મદદ વગર, કોઈ પોતાના પર કોઈ કંટ્રોલ વગર, એ લોકોની એક ખાસિયત. શું ખાસિયત? તો કે એ લોકો આ શું ધરાવે છે? તો કે સ્વયંજનની ક્ષમતા ધરાવે છે. આ સમજ રાખજો, આખું સેન્ટેન્સ પૂરું કરું. પ્લાઝમિડ અને બેક્ટેરિયોફેજ બેક્ટેરિયલ કોષોમાં રંગસૂત્રીય ડીએનએના નિયંત્રણ વગર સ્વતંત્ર રીતે, સ્વતંત્ર જાતે સ્વયંજનની ક્ષમતા પ્રાપ્ત કરે છે. આ બહુ સારી બાબત છે. પ્રત્યેક બેક્ટેરિયલ કોષ, હવે સમજો, પ્રત્યેક બેક્ટેરિયલ કોષમાં બેક્ટેરિયોફેજની સંખ્યા વધુ હોવાથી જનીન સંકુલ મોટી સંખ્યામાં જોવા મળે. વાક્યમાં કન્ફ્યુઝ નહીં થતા. બેક્ટેરિયલ કોષ એટલે કે કુલ આ બેક્ટેરિયાને શું, બેક્ટેરિયોફેજની સંખ્યામાં, બેક્ટેરિયલ કોષોમાં બેક્ટેરિયોફેજની સંખ્યા. હવે ક્યારે? તો જ્યારે આ બેક્ટેરિયોફેજને ચેપ લાગે ત્યારે, અસરગ્રસ્ત થાય ત્યારે. અને એને કારણે ઓટોમેટિકલી આ યજમાન બની જશે. યજમાનની અંદર આ બેક્ટેરિયોફેજ એ પોતાના જનીન દ્રવ્યને અંદર દાખલ કરીને એની કોપીઓ બટ નેચરલ વધારી દેશે, કારણ કે એનો એક જ એમ છે પ્રજનન. બેક્ટેરિયલ કોષોમાં બેક્ટેરિયોફેજની સંખ્યા ઓકે વધુ હોય ક્યારે? જ્યારે એને ચેપ લાગશે ત્યારે. જનીન સંકુલ એટલે કે જીનોમ મોટી સંખ્યામાં તમને જોવા મળશે. કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ. પ્લાઝમિડની એક થી બે જ નકરો પ્રતિ કોષ હોય છે. એકદમ સિમ્પલ વસ્તુ. એક કારણ કેટલાકની અંદર બે હોય, જ્યારે બીજાની અંદર 50-100 નકરો પ્રતિ કોષ મળશે. ઓકે, જ્યારે ચેપ લાગશે આવા ચોક્કસ પ્રકારના ફેજનો તો એની અંદર એ સંખ્યા એક કે બે નહીં હશે. એ લોકો પાસે તો 50-100 જેટલી નકરો પ્રતિ કોષ, પ્રતિ કોષ એટલે આની વાત ચાલે છે, એની અંદર તમને જોવાના મળશે. હવે એટલી સમજ પડી હશે તો કોઈ તકલીફ નહીં. જો વિદેશી ડીએનએના ટુકડાને, એટલે આપણે જે બનાવવા જવાના છીએ તે વિદેશી ડીએનએના ટુકડાને પ્લાઝમિડ કે બેક્ટેરિયોફેજ સાથે જોડી દેવામાં આવે તો સ્વાભાવિક છે આપણે ઘાટ આવી જશે. જેમ કે તમે જે ઈચ્છા રાખો છો, તમને જે ગમે છે એ ઘટકોને તમે આની સાથે જોડી દેશો. એટલે કે વિદેશી ડીએનએના ટુકડાને કોની સાથે? તો કે ક્યાં તો પ્લાઝમિડ સાથે કટ પેસ કરીને જોડી દેવો, ક્યાં તો બેક્ટેરિયોફેજ સાથે જોડી દેવામાં આવે તો એની સંખ્યામાં ઉપયુક્ત ઘટકોની શું મળી જશે? નકરો ઓટોમેટિકલી વધવા લાગશે. જે લખ્યું છે પ્રમાણે સમકક્ષ મળવા માંડશે. અને વર્તમાન સમયની અંદર આપણે આ જ વસ્તુ કરવા જઈ રહ્યા છે. ઉપયોગ કરવામાં આવતા વાહકો એવી રીતે તૈયાર કરવામાં આવે જેથી વિદેશી ડીએનએ સરળતાથી જોડી શકાય અને જે બનતી રચના એને આપણે કહીએ છીએ પુનઃસંયોજિત ડીએનએ. અને એ પુનઃસંયોજિત ડીએનએ આપણે બનાવીએ છીએ ક્લોનિંગના વાહકો માટે. આપણે શું, તો કે આપણે હવે ભણવાના છે તે પ્રમાણે સ્વયંજનની ઉત્પત્તિ, ત્યાર પછી જોઈશું સિલેક્ટેડ માર્કર. સિલેક્ટેડ માર્કર બાદ આપણે ઈ કોલાની અંદર PBR322 ને ઓળખને જોવાના છે. બીજી એક વસ્તુ કે તમારા દેહની અંદર જો ઓર્ગન ઇમ્પ્લાન્ટેશન કરવામાં આવે અને બીજાના દેહનું ઓર્ગન તમારા દેહની અંદર દાખલ કરવામાં આવે તો શરીર ફટ દેહને સ્વીકારી લેતું નથી. તો અહીંયા પણ આવા ઘટકોની સામે અમુક ચેલેન્જ રહેલી છે. ચેલેન્જને સોલ્વ કરીને આ વસ્તુ સરળતાથી અંદર સ્થાપિત થઈ જાય, એને સ્વીકારવામાં આવે તો એ આપણું કાર્ય પૂર્ણ કરશે. જો ન સ્વીકારે અથવા તમે જે ઈચ્છા રાખો છો એ ઘટક ત્યાં એક્સપ્રેસ જ નહીં થાય તેનો કોઈ મતલબ જ હોતો નથી. એટલે આપણે આ લેક્ચર બાદ હવે જે મેઇન 4 માર્કનો સવાલ તૈયાર થશે એના તરફ જઈશું. અને એ છે શું, ક્લોનિંગ વાહકોની વિશેષતા કઈ કઈ અને વાહકોમાં સાનુકૂળ ક્લોનિંગની વિશેષતાઓ એટલે કે સ્વયંજનની ઉત્પત્તિ, પસંદગી માનરેખ, ક્લોનિંગ જગ્યાઓ, અને ત્યાર પછી વનસ્પતિની અંદર પણ એક માધ્યમ તરીકે એમને લીધા છે અને વનસ્પતિ અને પ્રાણીઓમાં ક્લોનિંગની જગ્યાઓની વાત કરી છે. એની અંદર ટ્યુમર એટલે કે ગાંઠનો પણ સંદર્ભ લેવામાં આવ્યો છે, કારણ કે કેન્સર એક એવી વસ્તુ છે કે જેની અંદર કોષોનો મલ્ટિપ્લિકેશન એટલે કે એનો ગુણનનો દર બહુ જ વધારે હોય, જેથી તો ગાંઠ તૈયાર થાય. અત્યારે બધું નિયંત્રિત છે, એટલે કશે ગાંઠ નથી સર્જાતી. ભલે કોષો ડિસ્ટ્રોય થાય છે, નવા બને છે, પણ નવા બનવાનો ક્રમ કેવો, કે જેવો બની જાય ઓટોમેટિકલી કંટ્રોલ થઈ જાય. અને પણ કેન્સરની અંદર એ મલ્ટીપ્લાય થાય, જેમ
ટીઆઈ પ્લાઝ્મિડિયું આવશે, ટ્યુમર એટલે કે ગાંઠ બનશે, અને વનસ્પતિની અંદર આ વસ્તુ પણ બહુ મોટા પાયા છે, અને આપણે કેન્સર કોષોને ગણીએ તો એ વસ્તુ આની સાથે જોડાયેલી હશે. એ આના પછીના 3 કે 4 ટોપિકમાં આપણે જોઈશું.